સો હેલો એવરીવન, આજે આપણી પાસે આવી ગયા છે તમારું નામ? કીર્તિબેન. કીર્તિબેને આપણી પાસે સ્કિન કેર કરાવી છે. એમને હતું મેલાઝમા પિગમેન્ટેશન, રાઈટ? તો કેવું છે તમારું એક્સપિરિયન્સ શેર કરો. મને પ્રોડક્ટ સારી હતી અને અહીંયા હતું મારે દાગ, એ બધું નીકળી ગયું છે અને સરસ છે. પિગમેન્ટેશનના દાગ ધબ્બા હતા, હા, અહીંયા એ બધું સારું થઈ ગયું છે. નોઝ ઉપર તમારે દાગ ધબ્બા હતા, હા રાઈટ? તો આપણે એક હાઇડ્રા ફેશિયલની તમને સ્કિન કેર આપી. એ સ્કિન કેર થી અત્યારે સરસ છે, જતું રહ્યું. જતું જ રહ્યું. હેપી, અત્યારે એકદમ Happy. ફેસ ક્લીને થઈ ગયો અને ફેરનેસ પકડી ગઈ. સરસ. બરાબર છે? બરાબર. પૈસા વસૂલ. વસૂલ.